फरी सावरिया सीरीज परीक्षा नई पेटर्न पद्धति प्रमाण अपने गुजराती अंग्रेजी गणित रीजनिंग चार विषयों पर सौथी वधारे फोकस की विद्यार्थी ने घेर बैठा फ्री ऑफ माहिती मिली सके मोस्ट टाइम पी प्रश्नों कई रीते क्लिक करवा कई रीते तैयारी करवी एक शॉर्टकट में आप समझ आपो मोस्ट टाइम पी 10 प्रश्नों समझाई लगभग एक टॉपिक पर अपने आखो एक फोकस जे विद्यार्थी घेर बैठा तैयारी करे तो एमने भी एक साची दिशा मिली जाए दिशा प्रमाण जो मेहनत करते तो आराम थी आ वर्ष में जो गौण सेवा पुलिस खाता जीपीएससी की जी भर्ती बहार पड़वा है तम नंबर प्राप्त करता सीट नक्की कर सकते तो आज सीरीज में गुजराती व्याकरण में एक टॉपिक समास उपाड़ो शू से समास समास में क्या प्रकार प्रश्नों पूछी सकता है ये बधीज महिती अपने 10 प्रश्नों मध्यम बहुत जोरदार समझो तो स्टार्ट कर दो चेनल पर वाहो तो तुम्हारा चेनल ने यूट्यूब पर सर्च मारी चामुंडा एकेडमी दिशा सब्सक्राइब करो बाजू में आपेल बेल आइकॉन वगाड़ो अने तमारा मित्रों ने पण शेर करो जेथी ए पण आ परीक्षा लक्षी पॉइंट नी वधुमां वधु माहिती तो पहला प्रश्न की शुरुआत करिए पहला प्रश्न छे नीचेना मां क्यों शब्द तत्पुरुष समास बतावतो नथी पण तत्पुरुष समास नथी तो आ ध्यान करी शकाय के आपणे जाणो छो तत्पुरुष समास कई रीते बने ये आपणे जाणता हो तो आपणे आराम थी आ समास नो जवाब लखी शकीए सौथी पहला तो आपणे कही शकीए तत्पुरुष समास जे छे तो तत्पुरुष समास जे छे ए विभक्ति बीजी थी लगाईने सातमी विभक्ति साथे संबंध धरावे बीजी थी सातमी विभक्ति साथे जे पद जोड़ाय छे ए रीते तत्पुरुष समास बनतो होय तत्पुरुष पोते तत्पुरुष समास नो उदाहरण छे ए पण एक ध्यान राखजो तो धारो कि पहेलो लखेलो छे देश प्रेम तो देश माटे प्रेम देश माटे शब्द आवे छे तो एनो मतलब चतुर्थी विभक्ति जे छे आ देश माटे प्रेम तो आ तत्पुरुष समास नो उदाहरण छे देश माटे प्रेम माटे शब्द तत्पुरुष समास मां आवे छे वनवास तो वन मां वास वन मां वसवाट करे छे तो वन मां तो सातमी विभक्ति मां मां शब्द आवे छे सप्तमी तत्पुरुष नो उदाहरण छे स्नेहाधीन तो आपणे छूटू पाड़ो शुं बने स्नेह ने आधीन એનો અર્થ થયો કે ને શબ્દ જો આવે તો તત્પુરુષ સમાસનો ઉદાહરણ બને છે કારણ કે બીજી જે વિભક્તિ છે એમાં ને નો ને શબ્દ જો આવી જાય તો આપણે સમજી લેવો કે બીજી વિભક્તિનો ઉદાહરણ છે એ દ્વિતીય તત્પુરુષનો ઉદાહરણ ને થી બનતો હોય છે થી શબ્દ આવતો હોય કે વડે શબ્દ આવતો હોય કે દ્વારા આવતો હોય તો એ હંમેશા તૃતીય વિભક્તિ એટલે તૃતીય તત્પુરુષનો ઉદાહરણ બની શકે માટે શબ્દ આવતો હોય માટે અથવા કાજે તો આપણે સમજી જવું જેમ કે વર માળા તો વર માટે માળા वर घोड़ो तो वर माटे घोड़ो तो चतुर्थ तत्पुरुष नो उदाहरण छे माटे शब्द बनतो होय शब्द ने छूटो पाड़ो त्यारे तो भी तत्पुरुष नो उदाहरण बनी सके मां थी तो पंचमी विभक्ति बतावे छे मां थी अपादान जे विभक्ति कहेवाय तो मां थी शब्द आवतो होय शब्द ने छूटा पाड़ो तो पण तत्पुरुष बतावे पण कयो तत्पुरुष तो पंचमी तत्पुरुष भय मुक्त तेनो मतलब के भय माथी मुक्त ऋण मुक्त तो ऋण माथी मुक्त तो तत्पुरुष समास बतावे छे बीजा शब्द है संबंध विभक्ति छठी नी नो ना आवा बदा शब्दों जो आता हो तो आप समझी जाऊ के संबंध विभक्ति बतावे षष्ठी तत्पुरुष बतावे रेडी तो आ रीते आप तत्पुरुष समास ने अलग कर सकिए मां शब्द आवतो होय मां छे ऊपर छे पासे छे तो सप्तमी विभक्ति सप्तमी तत्पुरुष कहवाय जेम के वनवास तो वन मावास स्नेहाधीन ने छूटू पाड़ो तो स्नेहाधीन आ त्रण तो तत्पुरुष समास ना उदाहरण छे પણ પાપ પુણ્ય જે છે એ તત્પુરુષ સમાસનો ઉદાહરણ નથી કારણ કે પાપ કે પુણ્ય તો પાપ અને પુણ્ય આ દ્વંદ સમાસનો ઉદાહરણ છે એટલે આપણો સાચો જવાબ ટીક કરી શકીએ કે આ તત્પુરુષ સમાસનો ઉદાહરણ નથી બંધ બેસતો નથી આ ખાસ ધ્યાન રાખજો ડી વિકલ્પ જે છે પાપ પુણ્ય તત્પુરુષ સમાસ નથી દ્વંદ સમાસ બતાવે છે કારણ કે આપણે છૂટો પાડો તો પાપ કે પુણ્ય તો પાપ અને પુણ્ય તો દ્વંદ સમાસ બતાવે નેક્સ્ટ પ્રશ્ન છે कर्मधारय समास होय तेवा वाक्यनी रचना करवा माटे चित्रमांथी क्या शब्दनो उपयोग करवो जोईए तो कर्मधारय समास ज्यारे कहेवामां आवे त्यारे खास याद राखवू के कर्मधारय समासमां प्रथम पद जे होय छे विशेषण होय विशेषण ने आपणे छूटो पाड़ो ने बीजो पद नाम बतावे छूटो पाड़ो ने त्यारे छूटो पाड़ो त्यारे एक शब्द बने छे अंदर रूपी जेवू तेवू आवा शब्दो बनता होय ने तो समझी जवू के कर्मधारय समासनो ज उदाहरण छे આપણે એમ કીધું કર્મધારય સમાસ હોય તેવા વાક્યની રચના કરવા નીચે કયા શબ્દનો ઉપયોગ કરવો
तो गिरिधर छे तो गिरिधर ने छूटू पाड़ो तो गिरी ने धारण करनार पर्वत ने धारण करनार तत्व उपज समास नो उदाहरण छे। राष्ट्र ध्वज तो राष्ट्र नो ध्वज तत्पुरुष नो उदाहरण छे। पांच दस पांच के दस आ द्वंद समास नो उदाहरण बताओ। परमात्मा तो जो आने छूटू पाड़ो ने तो परम वत्ता आत्मा परम वत्ता आत्मा। तो आपणे कीधुं के आगळनो पद जो विशेषण बतावतो होय तो समझी जवानुं के कर्मधारय समास नो ज उदाहरण होय। परम एवा आत्मा रूपी जेवू तेवू एवा एवी आवा शब्दोथी समास जोड़ातो होय ने बे शब्दो तो समझी लेवानुं कर्मधारय समासनुं उदाहरण छे। तो परमात्मा एटले परम सर्वोच्च एवी आत्मा तो परमात्मा शब्द छूटो पड़े तो आ कर्मधारय समासनुं उदाहरण छे। दी विकल्प खास याद राखो। नेक्स्ट प्रश्न छे नीचेना विधानोमांथी एक विधान अलग पड़े छे। हवे आवा प्रकारना प्रश्नो वधारे पूछाय। चार विधानो आपेला होय एक साथे चार प्रश्नोनो उपयोग करी नाखे। नीचेनामांथी एक विधान अलग पड़े छे क्यूँ अने क्या कारणसर अलग पड़े छे ए आपणे शोधवुं छे। तो कोरोनाना कारणे आ वखते नवरात्रिमां रौनक नहीं होय तो पहला तो आपणे सौथी पहेला आवडवुं जोईए के सामासिक शब्दो शोधता क्या शब्दोनो समास बनी शके ए शोधता आवडवुं जोईए। तो नवरात्रि शब्द जे समास बतावे छे मां बाप छे ए समास शब्द बतावे छे। हमेशा भजन कीर्तन तो भजन कीर्तन पर समास शब्द बतावे। नरम गरम आ शब्दो जे चार वाक्योमां आ चार शब्दों आपणे टीक करी के आ चार शब्दो जे छे आ समास बतावे। तो हवे एमां त्रण शब्दो एवा हशे कि एक ज समासनो उदाहरण बनता हशे त्यारे एक शब्द एवो हशे जे आनाथी अलग पड़तो हशे। तो आपणे धारो के नवरात्रि कहीए तो नवरात्रि छूटू पड़े शुं बने नवरात्रिओनो समूह आनो मतलब थयो के आ द्विगु समासनो उदाहरण छे। द्विगु समास બીજામાં લખ્યું છે ભૂલો ભલે બીજું બધું મા બાપ ને ભૂલશો નહીં સંત પુનિત મહારાજ। તેનો મતલબ મા બાપ મા અને બાપ આ અનેથી જોડાય છે તો આ તો દ્વંદ સમાસનું ઉદાહરણ છે। ભજન કીર્તન સંતો ભજન પણ કરે છે સંજોગ સંતો કીર્તન પણ કરે છે તો આ બી પડે છે ભજન અને કીર્તન ભજન અને કીર્તન। નરમ ગરમ બે શબ્દોના પ્રાસ મળે છે દ્વંદ સમાસનું ઉદાહરણ છે। નરમ ગરમ એનો મતલબ કે આ નરમ અને ગરમ નરમ ગરમ વગેરે નરમ કે ગરમ આ રીતે બધી રીતે છૂટો પાડી શકીએ। તો આ ત્રણ શબ્દો છે ને મા બાપ ભજન કીર્તન નરમ ગરમ આ ત્રણે ત્રણ દ્વંદ સમાસનો ઉદાહરણ બતાવે જ્યારે નવરાત્રિ એક શબ્દ છે એ દ્વિગુ સમાસનો ઉદાહરણ બતાવે। ત્યારે સિમ્પલ થઈ ગયું કે આ એક વાક્ય એક શબ્દ અલગ પડે છે પણ કયા કારણે તો દ્વિગુ સમાસના કારણે અલગ પડે છે બાકી બધા ત્રણ દ્વંદ સમાસ છે કારણ કે આપણે એ કીધું છે કોણ વિધાન અલગ પડે છે તો અલગ પડે પહેલો વાક્ય બાકી બધા એક જ ના છે તો દ્વિગુ સમાસના કારણે અલગ પડે છે ધ્યાન કરો સાચો જવાબ આવે છે દ્વિગુ સમાસ આ રીતે આપણે ટીક કરી શકીએ। નેક્સ્ટ પ્રશ્ન છે ચોથો નીચેના વાક્યમાંથી લીટી દોલે શબ્દનો સમાસ ઓળખાવો। મેનકાનું રૂપ જોઈને વિશ્વામિત્ર ઋષિ મંત્ર મુગ્ધ થઈ એનો અર્થ એ થયો કે આપણે ખબર હોવી જોઈએ કે મંત્ર મુગ્ધ આમાં સમાસિક શબ્દ કયું છે તો મંત્ર મુગ્ધ શબ્દ લીટી દોરલી છે આ લીટી દોરલા ભાગને જ આપણે બતાવવું છે તો મંત્ર મુક્ત શબ્દને જો છૂટો પાડો તો શું પડે મંત્ર થી મુક્ત અથવા આપણે એમ કહો મંત્ર વડે મુક્ત। તો આપણે હમણાં જ વાત કરી કે તત્પુરુષ સમાસ જે છે ને એ તત્પુરુષ સમાસ બીજીથી લગાઈને સાતમી વિભક્તિ વચ્ચેનો સંબંધ બતાવે અને એના પદો બીજીથી સાતમી વિભક્તિથી જોડાયેલા હોય છે એટલે આપણે જે શબ્દને છૂટું પાડો તો એ શબ્દ કયો શબ્દ લે છે કયો અનુગ લે છે એ અનુગના આધારે સમાસનો પ્રકાર પડે છે। અહીં તમે જોઈ શકો છો બધા જ તત્પુરુષના ઉદાહરણ લખ્યા પણ ઘણી વખત એવું મૂકવામાં આવે ચોખવટ પાડી દે તત્પુરુષ સમાસના જે છ પ્રકાર છે દ્વિતીયા પ્રથમા તૃતીયા વાસ્તવમાં દ્વિતીયા તત્પુરુષ જ આવે તૃતીયા તત્પુરુષ ચતુર્થ તત્પુરુષ પંચમી તત્પુરુષ ષષ્ઠી તત્પુરુષ સપ્તમી તત્પુરુષ આવા શબ્દો જે મૂકવામાં આવે છે પ્રથમા તત્પુરુષ તો આવતો જ નથી ધ્યાન કરજો દ્વિતીયા તૃતીયા ચતુર્થ પંચમી ષષ્ઠી સપ્તમી તત્પુરુષ તો આ બધા શબ્દો જે જોડાયેલા છે આ શબ્દોના આધારે અલગ પડતું હોય કે આ કયા શબ્દોથી જોડાયેલા છે તો કયો અનુક લે છે ને એના આધારે બનતા હોય છે। તો દ્વિતીયા તત્પુરુષનું ઉદાહરણ તો એ શબ્દ નેથી જોડાયેલો હોય જેમ આપણે હમણાં જ લખ્યું હતું સ્નેહાધીન તો સ્નેહ ને આધીન બરાબર। તૃતીયા તત્પુરુષ છે તો સાધન કરણ વિભક્તિ બતાવે છે થી વડે દ્વારા તો કોઈ બી શબ્દ બી અલગ જો પડતા હોય ને અનુક થી લેતો હોય તો આપણે સમજી જવું કે તૃતીયા તત્પુરુષનું ઉદાહરણ છે મંત્ર થી મુક્ત અથવા મંત્ર વડે મુક્ત તો આનો સાચો જવાબ છે તૃતીયા તત્પુરુષ। ચતુર્થી તત્પુરુષ માટે શબ્દ આવે છે માટે કાચે હમણાં જ આપણે બોલ્યા વર ઘોડો વર માટે ઘોડો વર માળા તો આ બધું એના માટે આવે રેડી। તો આ રીતે ઘણી વખત ચોખવટ પાડેલી હોય પેપરને અઘરું બનાવવું હોય તો તત્પુરુષના પેટા પ્રકાર પૂછી શકાય તો આવે છે તૃતીયા તત્પુરુષનો ઉદાહરણ। નેક્સ્ટ પ્રશ્ન છે પાંચમો કે
क्या समास में प्रथम पद संख्या बतावे आ एक ध्यान कर दो एवं कयो समास छे जेमा प्रथम पद संख्या बतावे तो हमेशा याद रखवानो द्विगु शब्द द्विगु समास में फरजियात नियम छे प्रथम पद संख्या बतावे बीजो पद नाम बतावे आखो शब्द भेगो थई अने एक समूह नु वर्णन करे ने समूह एक वचन में आवो जोईए आपणे खास याद राखो तो द्विगु समास में प्रथम पद संख्या बतावे अने जो बन्ने पद संख्या बतावे ने तो समझी लेवानुं के हमेशा द्वंद समास नुं उदाहरण 19-20 बे के चार बे चार त्रण चार आवा शब्दों आपेला ने तो द्वंद समास नुं उदाहरण बने एक ज पद संख्या बतावे तो समझी लेवानुं के द्विगु समास नुं उदाहरण छे जेम के नवरात्रि त्रिकोण चौमासु आ बधा द्विगु समास ना उदाहरण तो द्विगु समास में प्रथम पद संख्या बतावे बीजो पद नाम बतावे आखो शब्द भेगो थई एक समूह नुं वर्णन करे અને સમૂહ એક વચનમાં હંમેશા આવે છે આટલું યાદ રાખો તો આ રીતે થઈ શકે છે નેક્સ્ટ પ્રશ્ન છે નીચેના વાક્યમાંથી દીપી દોલે શબ્દનો સમાસ ઓળખો નરસિંહ મહેતાએ શ્રી કૃષ્ણની ભક્તિ મન ક્રમ વચનથી કરી હતી આ એક ધ્યાન રાખજો શ્રી કૃષ્ણ શ્રી હંમેશા શબ્દ ભેગો લખાય જેટલા બી ભગવાનના અવતારો છે એમની આગળ શ્રી હંમેશા ભેગો લખાય બાકી આપણા આગળ માનવાચક શબ્દ લખો તો શ્રી દૂર લખાય આપણે ધ્યાન રાખજો શ્રી કૃષ્ણની ભક્તિ મન વચન કર્મથી કરી હતી આ શબ્દને છૂટો પાડો તો શું લખશો મન વચન અને કર્મ એનો મતલબ થયો કે ત્રણ પદ જોડાયેલા છે ઘણી વખત સમાસમાં એવું જરૂરી નથી બે જ પદથી જોડાયેલા હોય ત્રણ પદથી પણ જોડાયેલા હોય જેમ કે સચ્ચિદાનંદ સત વત્તા ચિત્ત વત્તા આનંદ તો આવા શબ્દો જોડાયેલા હોય વચ્ચે અને આવી જતો હોય તો હંમેશા એ દ્વંદ સમાસનો ઉદાહરણ બને દ્વંદ આટલું યાદ રાખવું કે મન વચન કર્મ ત્રણ શબ્દો જોડાયા તો અનેથી જોડાયા કે તથાથી જોડાય આપણે સમજી જો કે દ્વંદ સમાસનો ઉદાહરણ છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે પરીક્ષામાં કેટલી વખત પૂછાયેલું છે ધ્યાન કરો રેડી તો મન વચન કર્મ શબ્દ આવે તો દ્વંદ સમાસનો ઉદાહરણ બને છે એ વિકલ્પ સાચો છે દ્વંદ સમાસ આ રીતે ટીક કરી છે નેક્સ્ટ પ્રશ્ન છે સાતમો છે શિલાલેખ કયા પ્રકાર સમાસ છે શિલાલેખ તો આ શબ્દને જો આપણે છૂટું પાડો શિલાલેખ શબ્દ શું છૂટો તો શિલા શિલા એટલે પથ્થર શિલા પર કોતરેલ અથવા લખેલ લેખ શિલા પર જે કોતરેલ લેખ હોય તેને શિલાલેખ કહેવાય તો સમજવું જે શબ્દને છૂટો પાડો અને સરળતાથી છૂટો પાડી શકાય અને વચ્ચે સમજણ માટે એક્સ્ટ્રા શબ્દ જો મૂકવામાં આવે છે આ પદનો જે લોપ થયેલો છે બાકી જો શિલા અને લેખ આ બંનેને આપણે અલગ પાડે તો સરળતાથી અલગ પાડી શકાય વચ્ચેનો જે શબ્દ છે એ વચ્ચેનો શબ્દ આપણે ઉમેર્યો છે એટલે એનો મધ્યમ પદનો લોપ થયેલો હતો આ એક ધ્યાન કરો તો મધ્યમ પદ લોપી સમાસનો ઉદાહરણ આ ખાસ એક યાદ રાખો તો શિલા એટલે શિલા પર કોતરેલ લેખ અથવા શિલા પર કોતરવામાં આવતો લેખ શિલા એટલે પથ્થર થાય તો આ મધ્યમ પદ લોપી તમાશનો ઉદાહરણ બને છે આ ખાસ એક યાદ રાખજો પરીક્ષામાં પૂછી શકાય એવું નેક્સ્ટ પ્રશ્ન છે આઠમું રેવાશંકર રેવાશંકર શબ્દનો સમાસ ઓળખાવો તો આપણે રેવાશંકર ઘણા લોકો શું કરે છે અને અલગ પડે રેવા અને શંકર કરી નાખે આ રેવા કોઈ વ્યક્તિનું નામ નથી રેવા નર્મદા નદીનું સમાનાર્થી નદીને રેવા કહી શકાય એક ખાસ નર્મદા નદી માટે વધારે વપરાય છે રેવાશંકર તો આ શબ્દને આપણે જો છૂટું પાડો તો એમ લખાય રેવા કિનારે સ્થાપિત શંકર રેવા કિનારે સ્થાપિત શંકર તેનો મતલબ થયો કે જે શબ્દને સહેલાઈથી છૂટા પાડી શકાય અને એનો આગળનો પદ પૂર્વ પદ આગળ જળવાઈ રહેતો હોય અને અંતિમ પદ અથવા ઉત્તર પદ એ છેલ્લે જળવાઈ રહેતો હોય વચ્ચે જ ખાલી અર્થ નીકળવા શબ્દ ઉમેરવો પડે તો એ હંમેશા સમજી લેવું કે મધ્યમ પદ લોપી સમાસનો ઉદાહરણ જેમ કે ટપાલ પેટી ટપાલ નાખવા માટેની પેટી દવાખાનું તો દવા રાખવા માટેનું ખાનું વર્તમાન પત્ર તો વર્તમાન આપતો પત્ર એ બે શબ્દોને સરળતાથી છૂટા પાડી શકાય એનો પૂર્વ પદ આગળ જળવાઈ રહેતો હોય અને અંતિમ પદ છેલ્લે જળવાઈ રહેતો હોય સમાસનો વિગ્રહ કરો ત્યારે તો એ હંમેશા સમજવું કે મધ્યમ પદ લોપી સમાસનો ઉદાહરણ બને એ વિકલ્પમાં જોવાનું તો મધ્યમ પદ લોપી સમાસનો આપણો ઉદાહરણ બની જાય રેડી તો આ રીતે સરળતાથી સમાસ ટીક કરી શકાય નેક્સ્ટ પ્રશ્ન છે નવમો નીચે આપેલા સામાસિક શબ્દો અને તેના સમાસોના જોડકામાં કયો વિકલ્પ ખોટો છે એ ખોટો વિકલ્પ આપણે શોધવો છે તો પહેલા લખેલું છે ગૌરવ પદ ઉપદનો ઉદાહરણ છે મહાસિદ્ધિ કર્મધારેનો ઉદાહરણ છે
जकात नाकू तो मध्यम पद द्वि समास नो उदाहरण छे, सोना मोहर द्वंद समास नो उदाहरण छे। तो आपणे जो जाणता होईए गौरव पद, तो गौरव पद कोने कहेवाय? गौरव अपावनार, गौरव अपावनार पद। नार शब्द लागे छे एनो मतलब थयो कि आपणे सरळताथी कही शकीए कि गौरव अपावनार पद उपपद नो उदाहरण छे। उपपद में फरजियात नियम छे नार अथवा नारी, आ बे प्रत्यय जो समास नो विग्रह करीए अने लागता होय तो उपपद नो ज उदाहरण छे। गिरिधर तो गिरी ने धारण करनार, धर्मदार तो धर्म एटले आनंद आपनारी, मार्गदर्शक तो मार्ग बतावनार। नार के नारी प्रत्ये लागतो होय तो उपपद समासनो उदाहरण। एटले आ विकल्पनी जोड़ी साची। आपणे कीधुं जो खोटो कयो छे तो आ तो साची छे। महासिद्धि तो आपणे हमणां ज वात करी, कर्मधारय समासनो नियम छे पहेलो पद विशेषण बतावतो होय, विशेषण। महान एवी सिद्धि तो महासिद्धि बने छे कर्मधारय समासनो उदाहरण। आ परफेक्ट 100% साचुं छे। जकात नाकू तो वळी आपणे हमणां समजाव्युं मध्यम पद लोपी समासमां के जकात भरवा माटेनुं नाकू। जकात नाकू जे छे एने सरळताथी अलग पाड़ी शकाय छे, जकात नाकू। जकात भरवा माटेनुं, जकात एटले कर कहेवाय, कर भरवा माटेनुं नाकू। तो आ पण मध्यम पद लोपी समासनो उदाहरण साचो छे। ત્રણ વિકલ્પો ઉપરના સાચા છે એટલે ચોથો ગલત જ હોવો જોઈએ, નહીતર પ્રશ્ન ગલત હોય છે, બરાબર? તો અહીં લખી છે સોના મોહર, તો સોના મોહર ધન સમાસનો ઉદાહરણ નથી, કારણ કે સોનાની મોહર કહેવાય। સોના મોહરને છૂટું પાડો તો સોનાની મોહર થાય છે। સોનાની મોહર, મોહર એટલે સિક્કો, સોનાનો સિક્કો જે છે, તો ની નું ના પ્રત્યે લાગતો હોય તો તત્પુરુષ સમાસનો ઉદાહરણ હોય છે, દ્વંદનો ના હોઈ શકે। એટલે આ જોડ ખોટી છે, સોના મોર દ્વંદ સમાસનો ઉદાહરણ નથી, સોના મોર હંમેશા ઉદાહરણ છે, તત્પુરુષ સમાસનો ઉદાહરણ છે। આ ધ્યાનમાં રાખો। લાસ્ટ પ્રશ્ન આજની સારિયા શ્રીનો 10મા નંબરનો ક્વેશ્ચન, કે જે સમાસ પર ખૂબ મોટો ફોકસ કરે છે। ત્રણે શબ્દો એક જેવાથી સ્ટાર્ટ થાય છે, સ્વ શબ્દ, સ્વપક્ષ, સ્વજન, સ્વભાવ, સ્વરાજ। આ બધા શબ્દો જો આપેલા હોય તો ત્રણે ત્રણ શબ્દો કયા પ્રકારનો સમાસનો ઉલ્લેખ કરે છે? તો આપણે જાણો છો સ્વનો અર્થ શું થાય, સ્વનો મતલબ થાય પોતાનું। અહીં છૂટું પડે સ્વપક્ષ એટલે પોતાનું પક્ષ, સ્વજન એટલે પોતાનો જન, સ્વભાવ એટલે પોતાનો સ્વભાવ, પોતાનો ભાવ કેવો છે એટલે પોતાનું। જ્યારે શબ્દને છૂટો પાડો ત્યારે નું, ની, ના, નો આવા શબ્દો આવતા હોય તો આંખો બંધ કરીને કહી શકાય કે તત્પુરુષ સમાસનો જ ઉદાહરણ બને, તત્પુરુષ સમાસનો જ ઉદાહરણ બને। ચાર વિકલ્પો જોઈ લો, તત્પુરુષ સમાસ છે તો પરફેક્ટ 100% પહેલો જ વિકલ્પ તત્પુરુષ સમાસ। તો મિત્રો આ હતું મોસ્ટ ટાઈપિક 10 ક્વેશ્ચન, ટોપ 10 ક્વેશ્ચન સમાસ ચેપ્ટરમાંથી સરળતાથી પૂછી શકાય અને સમાસના માર્ક્સ પરફેક્ટ મેળવી શકાય એ રીતે મોસ્ટ ટાઈપિક ક્વેશ્ચન મેં તમારી સમક્ષ મૂકો છો। ડેલી 1 મિનિટની શોર્ટકટ પણ આવે છે કે 1 મિનિટમાં કોઈ એક ટોપિક કઈ રીતે ભણી શકાય, એ પણ ચામુંડા એકેડમી ડિસ્ટા દ્વારા દરરોજ એક મૂકવામાં આવે છે। એક સાવરિયા સિરીઝમાં અમે સમયાંતરે સમયાંતરે અથવા રેગ્યુલર બને ત્યાં સુધી એક પોઈન્ટ મોસ્ટ ટાઈપિક 10 ક્વેશ્ચન મૂકતા હોય છો। ચેનલ પર નવા હો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ઘેર બેઠા ઇમ્પોર્ટન્ટ માહિતી મળશે, અને શેર કરો અને લાઇક કરો તો અમને બી ગમશે। બીજું કંઈ તમારું સજેશન હોય તો તમે અમારી વેબસાઇટ ઉપર અથવા અમને ડાયરેક્ટ કોલ કરી તમે જણાવી શકો છો। જય હિન્દ, જય ભારત।